અનુભૂતિ થાય। સંતોની રીતમાં હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરવું, ગમે ધંધો કરો પણ ધ્યાન બદલાવવું નહીં। નિરાજ કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓસરવું, અધર્મ થતું હોય ત્યાંનું રહેવું, અધર્મથી ઓસરવું, પ્રાણી ધર્મ ઘસીને કરવું, ધર્મનું કાર્ય હોય તો જાવું, એમાં થોડે જાજી અટપટું હોય તો જવું, કારણ કે એવા વ્યવહારિક કાર્ય ઘણા એવા આવે છે આપણે ઘણું અટપટું હોય તો જતા હોય, નો મેળ ઉતરે એવું હોય તોય આપણે જાય જ છીએ। તો ધર્મનું કામ હોય તોય બને ત્યાં હું જવાની કોશિશ કરી, ધર્મ ઘસીને કરવું। નિરાજ કહે નિષ્ઠાનું ફળ છે આખર તો તારે મરવું। આ તો બધાને મરવાનું આ છે।